નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે સરગવાની કઢી કરીશું. તો મેં કઢાઈ ગેસ પર રાખી છે. હવે તેમાં આપણે 3 મોટી ચમચી જેટલું તેલ નાખીશું. તો તેલ ગરમ થઈ ગયું છે, આપણે તેમાં રાઈ નાખી દઈશું. મેં અહીંયા અડધી ચમચી રાઈ લીધી છે, અડધી ચમચી આખું જીરું, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર, 1 ચમચી લસણની પેસ્ટ, 3 થી 4 લીમડાના પત્તા, બધું મિક્સ થઈ જાય. અહીંયા મેં સૂકા મસાલા લીધા છે, મરચાં, તમાલપત્ર અને લવિંગ લીધા છે, તે નાખી દઈશું. બધું મિક્સ કરી મેં અહીંયા સરગવો બાફી લીધો છે કટકા કરી. હવે આપણે તેમાં નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ થઈ જાય. અહીંયા મેં આદુ મરચાંની પેસ્ટ લીધી છે, તે નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. અહીંયા મેં 1 કપ છાશ, 1 કપ પાણી અને 3 મોટી ચમચી બેસનનો લોટ લઈ અને બ્લેન્ડર ફેરવી લીધું છે. હવે આપણે તેમાં નાખી દઈશું. ધીમા ગેસે આપણે હવે ઉકળવા દઈશું. અહીંયા મેં 2 ચમચી ખાંડ લીધી છે, તે નાખી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. બધું બરાબર મિક્સ થાય અને ધીમા ગેસે આપણે કઢીને ઉકળવા દઈશું. આપણી કઢી ઉકળવા લાગી છે. તો આ રીતે આપણી કઢી ઉકળી ગઈ છે. હવે એક બાઉલમાં કાઢી લેશું. તો મિત્રો, તૈયાર છે આપણી સરગવાની કઢી.